હલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું મેથીના ભજીયા। તો ચલો રેસીપી શરૂ કરીએ। અને જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા। તમારું એક સબસ્ક્રિપ્શન મને મોટિવેટ કરે છે નવા કુકિંગ વિડીયોઝ બનાવવા માટે। ચલો હવે રેસીપી શરૂ કરીએ। તો સૌપ્રથમ ભજીયાની ચટણી બનાવવા માટે મેં હાફ કપ ખજૂર અને 1/4 કપ આમલી લીધી છે। આ બંનેને આપણે કુકરમાં નાખી અને બાફવાના છે। તમે જો તમારી પાસે ટાઈમ હોય તો પલાળીને પણ ચટણી બનાવી શકો છો। હું અત્યારે ઇન્સ્ટન્ટ કરું છું એટલે બાફી લઉં છું। હવે અહીં 1/4 કપ જેટલો ગોળ લેવાનો છે। તમે ગોળ અથવા તો ગોળનો પાવડર પણ લઈ શકો છો। અને 1 કપ પાણી નાખી અને હવે 2 વિસલ સુધી આને કૂક કરી લેવાના છે। અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની। તો 2 વિસલ થઈ ગઈ છે। હવે ગેસ બંધ કરી લેશું અને કુકર ઠંડુ થાય ત્યાં સુધી રાહ જોશું। કુકર ઠંડુ થઈ ગયા બાદ આપણે કુકરને ખોલીને જોઈએ તો એકદમ સરસ રીતે ખજૂર અને આંબલી કૂક થઈ ગયા છે। હવે 1 કપ પાણી નાખવાનું છે અને આને હેન્ડ બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેવાનું છે। બ્લેન્ડ થઈ ગયું છે। હવે આપણે એક પેન લેશું। એમ આવી રીતે ગળણી મૂકી અને આજે આપણે મિક્સર બ્લેન્ડ કર્યું છે એને આમાં ગાળી લેવાનું છે। અને ત્યારબાદ હવે આપણે આમાંથી ચટણી બનાવીશું। આવી રીતે ગાળી અને ત્યારબાદ ચટણી બનાવવાથી આપણી ચટણીનું ટેક્સચર એકદમ સરસ આવશે। તો હવે આપણે આ પેનને ગેસ પર રાખી અને મસાલા કરીશું। તો ગેસ ચાલુ કરીને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને હાફ ટેબલ સ્પૂન જેટલી લસણની ડ્રાય ચટણી। આને મેં લસણ અને લાલ મરચું છે એને મિક્સરમાં પીસી લીધું છે। જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેવું। અને આ ડ્રાય ચટણીની રેસીપી તમને મારી કાઠિયાવાડી થાળીની રેસીપીમાં જોવા મળશે। તો હવે આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે અને મિક્સ થઈ ગયા બાદ અડધી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ। આદુ મરચાં છે એ ચટણીને એકદમ ફ્લેવરફુલ બનાવે છે અને એક વખત મિક્સ કરી દઈશું। અને ત્યારબાદ આ ચટણી એકદમ બાર જેવી લાગે એની માટે આપણે હાફ ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું અને એને એક વખત મિક્સ કરી લેવાનું છે। હવે છેલ્લે આ ચટણી થોડી ઘટ્ટ બને બાર જેવી એની માટે અહીં 1 ચમચી જેટલો મેં તીખા ગાંઠિયાનો ભૂકો લીધો છે। જો તમારી પાસે તીખા ગાંઠિયાનો ભૂકો ન હોય તો તમે એની જગ્યાએ એક બાફેલું બટેટું પણ ઉમેરી શકો છો। અને હવે એને મિક્સ કરી અને મીડિયમ ફ્લેમ પર 5 થી 7 મિનિટ સુધી એને પકવવાની છે। આવી રીતે ચટણી બનાવવાથી બધા જ મસાલા છે સરસ રીતે ચડી જશે અને તમારી ચટણીનો સ્વાદ એકદમ અલગ આવશે। તો તમે જુઓ ચટણીનો કલર ચેન્જ થઈ ગયો છે અને ઘટ પણ થઈ ગઈ છે। તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ ચટણીને ઠંડી થવા દઈશું। જ્યાં સુધી એ ઠરે ત્યાં સુધીમાં આપણે ભજીયામાં નાખવાનો મસાલો બનાવી લઈએ। તો અહીં એક ખાંડણીમાં આપણે થોડા મરીના દાણા છે એ નાખીશું, કાળા મરી છે। ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલો અજમો અને 1 ટીસ્પૂન જેટલા આખા ધાણા। આ ત્રણેય વસ્તુને આપણે અધકચરી વાટી લેવાની છે। આવી રીતે વાટીને નાખવાથી આપણા મેથીના ભજીયા ખૂબ જ સરસ લાગે છે। હવે આ મસાલો તૈયાર છે એને સાઈડમાં રાખી દઈશું અને એક બાઉલ લેશું। એમાં હાફ ટીસ્પૂન જેટલી હિંગ, 1 ટીસ્પૂન જેટલું મીઠું છે તમારા ટેસ્ટ મુજબ વધતા ઓછું કરી શકો। અને ત્યારબાદ અડધો કપ જેટલું પાણી નાખવાનું છે અને એને એક વખત મિક્સ કરી દઈશું। હવે આમાં નાખીશું સોડા। તો અહીં મેં હાફ ટીસ્પૂન જેટલો સોડા લીધો છે અને ત્યારબાદ એને આવી રીતે મિક્સ કરી દેવું। અને હવે છેલ્લે આપણે હાફ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ નાખીશું અને જેવો લીંબુનો રસ નાખીએ તો ઉભરો આવે છે એનો મતલબ સોડા એક્ટિવેટ થઈ ગયો છે। તો હાથની મદદથી બધું મિક્સ કરી લેશું અને હવે જે આ મિશ્રણ તૈયાર કર્યું છે એમાં આપણે ચણાનો લોટ નાખવાનો છે। તો મેં અહીં 1 કપ ચણાનો લોટ લીધો છે। આપણે 1 કપ એકસાથે ન નાખવો, ધીરે ધીરે આ મિશ્રણમાં જેટલો સમાય એટલો જ નાખવાનો છે। હવે આપણે ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરતા જવાનું અને ચણાનો લોટ નાખતા જવાનો। તો આપણે જે અડધો કપ પાણી લીધું છે એ પ્રમાણે આપણે 1 કપ ચણાનો લોટ છે એ આ મિશ્રણમાં સમાઈ ગયો છે। તો હવે સરસ રીતે મિક્સ કરી લેશું। તો આપણું આ બેઝિક જે ભજીયાના લોટનું બેટર છે તૈયાર થઈ ગયું છે। પણ આપણે બનાવવાના છીએ આજે મેથીના ભજીયા। તો હવે આપણે વધારાની જે બીજી વસ્તુ છે ઉમેરીશું। તો તીખાશ માટે મેં 3 લીલા મરચાં છે એને આવી રીતે સુધારી લીધા હતા। ત્યારબાદ 1/4 કપ જેટલું લીલું લસણ ન હોય તો સૂકું પણ નાખી શકો। ત્યારબાદ અડધો કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર અને અડધો કપ જેટલી ઝીણી સમારેલી મેથી અને 1 ઇંચ આદુના ટુકડાને આવી રીતે મેં ખમણી લીધો છે। અને ત્યારબાદ આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ એડ કરી દઈશું
અને હવે 1 ટીસ્પૂન જેટલી ખાંડ નાખવાની છે અને છેલ્લે 1 ટેબલસ્પૂન જેટલું ગરમ તેલ નાખીશું. ગરમ તેલ નાખવાથી આપણા ભજીયાની અંદર જાળી સરસ પડશે. તો આવી રીતે બધું નાખ્યા બાદ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અહીં મેથી, લસણ અને કોથમીરની ક્વોન્ટિટી તમે તમારી ઈચ્છા મુજબ વધતા ઓછી કરી શકો છો. તો આપણા મેથીના ભજીયાનું બેટર તૈયાર છે. હવે આપણે આમાંથી ભજીયા બનાવીશું. તો મેં અહીં તેલ મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખી દીધું હતું અને હવે આપણે એમાંથી હાથની મદદથી આવી રીતે ભજીયા છે એ ગરમ તેલમાં આવી રીતે મૂકી દેવાના છે. જો તમે પહેલી વાર ભજીયા બનાવતા હોય ને તમને આ ન ફાવે તો તમે ચમચીની મદદથી પણ મૂકી શકો છો. પણ હાથથી બનાવેલા ભજીયાની તો વાત જ કંઈક અલગ છે. તો એક બેચમાં મેં જેટલું તેલ મૂક્યું છે એમાં 8 થી 10 ભજીયા છે સમાશે. અને સ્ટાર્ટિંગમાં ફ્લેમ છે મીડિયમ રાખવાની અને ત્યારબાદ થોડી લો કરી દેવાની અને વચમાં આવી રીતે ચલાવતા જવાનું. આ ભજીયા જ્યાં સુધી આવી રીતે મીડિયમ ટુ લો ફ્લેમ પર તળાય ત્યાં સુધીમાં આપણે જે ચટણી બનાવી હતી એ જોઈ લઈએ. તો અહીં ચટણી છે ઠરી ગઈ છે અને તમે જોઈ શકો છો એમ કે એકદમ ઘટ્ટ જે બહારની આપણે ભજીયાની ચટણી હોય છે એવી તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને બાઉલમાં લઈ લેશું અને હવે આ ભજીયા આપણા મીડિયમ ટુ લો ફ્લેમ પર તળાતા લગભગ 5 થી 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો આપણે આને હવે કાઢી લેવાના છે. તો તમે જો એકદમ સરસ બહાર આપણે ખાઈએ એવો જ કલર આવ્યો છે. તો આપણા મેથીના ભજીયા તૈયાર થઈ ગયા છે. અને જ્યારે તમે આવી રીતે કાઢો ત્યારે એમાં અવાજ આવવો જોઈએ જે મેથીના ભજીયા થઈ ગયા છે એની નિશાની છે. તો હવે આપણે આવી જ રીતે બીજી બધી બેચ છે બનાવી લેશું અને પછી સર્વ કરીએ. તો અહીં મેં આ ભજીયાને ખજૂર આંબલીની ચટણી અને લીલી ચટણી સાથે સર્વ કર્યા છે. તમે બધી જ પ્રકારની ચાટની ચટણીની રેસીપીમાં લીલી ચટણીની રેસીપી જોઈ શકો છો. તો આપણા આ મેથીના ભજીયા ડન છે અને તમે જો એકદમ મસ્ત મેથીના ભજીયાનો કલર જેવો એવો જ આવ્યો છે. હું તમને ખોલીને બતાવું. અંદરથી એકદમ વરાળ નીકળે છે અને એકદમ જાળીવાળા આપણા મેથીના ભજીયા તૈયાર છે. તો જો તમને આ રેસીપી પસંદ આવે તો એકવાર આ રીતથી ઘરે જરૂરથી બનાવજો. તમે પહેલી વાર પણ બનાવશો તો પણ તમારા ભજીયા મસ્ત જ બનશે. અહીં અમુક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, જેમ કે મેથીના ભજીયાનું બેટર બનાવતી વખતે પાણી છે એ ચણાના લોટ કરતાં અડધું લેવું અથવા તો જેટલું પાણી લ્યો એના કરતાં ચણાનો લોટ ડબલ લેવાનો. અને મેથી, કોથમીર એ બધી વસ્તુ તમે તમારી ચોઈસ મુજબ વધતા ઓછી કરી શકો છો. અને ભજીયાના બેટરમાં ગરમ તેલ નાખવું જેનાથી જાળી ખૂબ જ સરસ પડશે. તો આપણા ભજીયાની રેસીપી ડન છે. જો તમને આ મેથીના ભજીયાની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચલો મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.